टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना। કાંડના આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાણીને ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. પોલીસે આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાણીના 14 દિવસના રિમાન્ડ માંગ્યા. ડોક્ટર પ્રશાંત વજીરાણીએ દર્દીના ઓપરેશન કર્યા હતા અને ઓપરેશન કરતા 2 દર્દીના મોત થયાનો આરોપ લાગ્યો છે. ત્યારે ગઈકાલે સાંજે વસ્ત્રાપુર પોલીસે ડોક્ટર પ્રશાંતની ધરપકડ કરી હતી. ખ્યાતિ હોસ્પિટલના મુખ્ય સંચાલક સહિત અન્ય પોલીસ પકડથી દૂર છે. ત્યારે રિમાન્ડના મુદ્દા, બાકીના આરોપીઓની વિગત મેળવવા, આરોપીની જરૂર તેમજ 19 દર્દીઓને સારવાર માટે લવાયેલા તેમની PMJY વિગતો મેળવવા, આ ઉપરાંત એન્જિયોપ્લાસ્ટીના ઓપરેશનમાં સરકારીની યોજનાઓમાં અન્ય હોસ્પિટલમાંથી લાભ મેળવ્યો છે કે કેમ અને અન્ય આરોપી ડોક્ટર દ્વારા મરણ જનારને કયા પ્રકારની સારવાર આપી, તો કોણે ઓપરેશન કર્યા તે અંગે આરોપીની જરૂર અને ઓપરેશનની પ્રક્રિયા યોગ્ય હતી કે ખોટી તે રીતે તે બાબતે પણ પૂછપરછ જરૂરી. અમારી સાથે સંવાદદાતા જયેશ ફરી એકવાર જોડાયેલા છે. ત્યારે જયેશ, ખ્યાતિ હોસ્પિટલ કાંડના આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાણી કે જેઓને ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને 14 દિવસના રિમાન્ડની માંગણી પણ કરવામાં આવી છે, શું અપડેટ તેને લઈને? ચોક્કસથી, સમગ્ર મામલે છે તે ગઈકાલે વસ્ત્રાપુર પોલીસે સાંજે છે તે પ્રશાંત જીવરાણી વજીરાણી કે જે ડોક્ટર છે અને જેમના દ્વારા ઓપરેશન કરવામાં આવ્યા છે તેમની ધરપકડ કરી હતી ને ત્યારબાદ અત્યારે તેમને ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસ દ્વારા છે તે 14 દિવસના રિમાન્ડની માગણી કરવામાં આવી છે. પોલીસે મુખ્ય મુદ્દાઓમાં એ વાત છે તે ટાંકી છે કે અન્ય જે આરોપીઓ છે તેમને પકડવાના બાકી છે, સાથે દર્દીઓને લઈને છે તે કઈ પ્રકારે ઓપરેશન કરવામાં આવ્યું, કેવા રિપોર્ટો હતા તે અંગે પણ તપાસ છે તે કરવાની બાકી છે. ઓપરેશન માટે યોગ્ય પ્રક્રિયાનું પાલન થયું હતું કે નહીં તે સહિતના મુદ્દાઓની તપાસ છે તે બાકી છે, જેટલા માટે ડોક્ટરના રિમાન્ડની જરૂરિયાત હોય એ વાત તેમણે કરી છે. તો બચાવ પક્ષ તરફથી દલીલ કરવામાં આવી છે કે ડોક્ટર પ્રશાંત છે તે માત્ર એક વિઝિટિંગ ડોક્ટર તરીકે ત્યાં કામ કરતા હતા અને ખ્યાતિ હોસ્પિટલ સાથે અન્ય કોઈ રીતે સંકળાયેલા નથી. સમગ્ર જે કૌભાંડ છે તે ખ્યાતિ હોસ્પિટલને લઈને છે, જેથી કરીને રિમાન્ડ છે તે હાલ ન મળવા જોઈએ. આરોપી ફક્ત જે ઓપરેશન કરવા માટે જ જતા હતા અને 2 લોકોના છે તે મૃત્યુ થયા છે, અન્ય જે 5 લોકોના ઓપરેશન કરવામાં આવ્યા તે હજુ પણ જીવિત છે અને તેમના દ્વારા કોઈ આક્ષેપ પણ નથી કરવામાં આવ્યો અને તેમને કોઈ નુકસાન પણ નથી પહોંચ્યું. એટલે બચાવ પક્ષે દલીલ રજૂ કરી છે કે ડોક્ટર માત્ર વિઝિટિંગ ડોક્ટર તરીકે જતા હતા અને ડોક્ટર પ્રશાંત દ્વારા છે તે અન્ય જે ઓપરેશનો કરવામાં આવ્યા એમાં કોઈ પણ પ્રકારે નુકસાન નથી થયું, જેથી કરીને રિમાન્ડ છે તે ના મંજૂર કરવા જોઈએ એ પ્રકારની દલીલો થઈ છે અને કોર્ટ દલીલોના અંતે પોતાનો ચુકાદો સંભળાવશે. જી જયેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.